હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? મજામાં ને? તમારું ખૂબ ખૂબ સ્વાગત છે એકદંત એન્વાયરમેન્ટ એજ્યુકેશનમાં. આજે આપણે જોવાના છે એક નવી ભરતી આવી છે ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડ દ્વારા, અને એ છે વિદ્યુત સહાયકની વેકેન્સી જુનિયર એન્જિનિયર એન્વાયરમેન્ટ માટે. આ વર્ષમાં પહેલી વેકેન્સી આવી સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન બોર્ડ દ્વારા, GSECL દ્વારા, અને એ પણ એન્વાયરમેન્ટ માટે. એ બહુ જ અગત્યની વાત છે. હા, અત્યાર સુધી જુનિયર એન્જિનિયર સિવિલ, મિકેનિકલ, ઇલેક્ટ્રિકલમાં આ લોકો રિક્રુટ કરતા હતા, પણ આ વખતે ફર્સ્ટ વેકેન્સી આવી છે આ વર્ષની, એ એન્વાયરમેન્ટ માટે છે. સો આજે આપણે જોઈશું કે એનું સિલેક્શન પ્રોસેસ શું છે, સિલેબસ શું છે, ઓનલાઈન એપ્લિકેશન ક્યારથી સ્ટાર્ટ થવાની છે, અને બરાબર, અને આના માટે કોણ કોણ એલિજિબલ છે. ઓકે, એજ રિલેક્સેશન શું છે, એજ ક્રાઇટેરિયા શું છે, એ બધું જ આપણે આજે જોવાના છે. તો જે પણ આ વિડીયોને જોતા છો, બરાબર, અને આ ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, એટલે કે આવનારી જેટલી પણ વેકેન્સી આવશે, જીપીએસસી હોય કે ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન બોર્ડ દ્વારા હોય, એન્વાયરમેન્ટ રિલેટેડ, એ હું તમને આ ચેનલ થ્રુ તમને આપતો રહીશ. ઓકે, તો ચાલો આજે આગળ વધીએ. આ એડવર્ટાઇઝમેન્ટમાં શું છે તો તમે અહીંયા જોઈ શકો છો કે આ જે વેકેન્સી છે વિદ્યુત સહાયક જુનિયર એન્જિનિયર એન્વાયરમેન્ટ માટે છે. ઓકે, તો આમાં એવું છે કે એપ્લિકેશન્સ આર ઇન્વાઇટેડ ફોર ધ પોસ્ટ ઓફ વિદ્યુત સહાયક જુનિયર એન્જિનિયર એન્વાયરમેન્ટ અંડર ધ ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડ, GSECL માટે. ઓકે, અને કોણ કોણ એલિજિબલ છે તો તમે અહીંયા જોઈ શકો છો કે નંબર ઓફ વેકેન્સી 2 જ છે. ઓકે, એટલે આ પોસ્ટ ઉપર કોમ્પિટિશન્સ બહુ જ હશે. ઘણા બધા છોકરાઓ છે જે લોકો એન્વાયરમેન્ટમાંથી પાસ આઉટ થયા છે. ઓકે, એટલે એ લોકો શું કરશે, હવે ફાઇટ કરશે. એટલે 2 પોસ્ટ માટે ફાઇટ તમે વિચારી શકો છો કે કેટલું છે, બરાબર. તો અહીંયા જોઈ લો કે ક્વોલિફિકેશનમાં કોણ કોણ એલિજિબલ છે. ફૂલ ટાઈમ BE BTech ઇન એન્વાયરમેન્ટ ઇન રેગ્યુલર મોડ ફ્રોમ ધી રેકોગ્નાઇઝડ યુનિવર્સિટી ડ્યુલી એપ્રુવડ બાય UGC AICTE with a minimum 55% in 7th and 8th semester without 80 KT. બરાબર, તમારું એક પણ 80 KT ના હોવું જોઈએ. વિધાઉટ 80 KT છે તો આ વાત બહુ ધ્યાનમાં રાખજો, આ વાતને, બરાબર. હવે વાત કરીએ તો સેલરી, તો તમને ઇનિશિયલી 2 વર્ષ માટે એ લોકો એમ્પ્લોય કરશે, અને એ લોકો જે તમને એપોઇન્ટ કરશે એ 2 વર્ષ માટે રહેશે. તો તમારું જે ફર્સ્ટ યર સેલરી રહેશે એ ફિક્સ્ડ રહેશે 37,000, અને સેકન્ડ યરમાં એ 39,000 થઈ જશે, બરાબર. એના સિવાય તમને કોઈ પણ એલાઉન્સ નથી મળશે. ઓકે, નો TADA, એ લોકોનું જે એક નોટિસ છે GSO 333 ડેટેડ 3/2/2003 ના એકોર્ડિંગ તમને ઓનલી ફિક્સ્ડ સેલરી આપવામાં આવશે ફર્સ્ટ યર અને સેકન્ડ યર. એના સિવાય બીજું કશું તમને એલાઉન્સમાં નથી મળશે, બરાબર. નેક્સ્ટ, ક્રાઇટેરિયા, સ્કોપ ઓફ કરિયર ડેવલપમેન્ટ. આમાં તમારું ભવિષ્ય કેવું છે તો જે પણ કેન્ડિડેટ આની અંદર સિલેક્ટ થશે એ ઇનિશિયલી 2 વર્ષ માટે સિલેક્ટ થશે એઝ અ વિદ્યુત સહાયક, બરાબર. અને જ્યારે તમારું 2 વર્ષનું ટર્મ પૂરું થઈ જશે, જો તમારું વર્ક કે તમારું જે પણ કામ કરવાની રીત છે, પદ્ધતિ છે, એ લોકોને બહુ સેટિસ્ફેક્ટરી લાગશે, ત્યારે તમને એ લોકો રેગ્યુલર એઝ અ જુનિયર એન્જિનિયર તરીકે એપોઇન્ટ કરી લેશે, બરાબર. પછી તમારું પે સ્કેલ થઈ જશે 45,400થી લઈને 1,01,200 સુધી, બરાબર છે. નેક્સ્ટ, રિક્વાયર્ડ સ્કિલ, ધ કેન્ડિડેટ શુડ પોઝેસ ધ નોલેજ ઓફ કોમ્પ્યુટર ઓપરેશન. કોમ્પ્યુટર ઓપરેશનનું નોલેજ હોવું જોઈએ, અને તમારું ઇંગ્લિશ લેંગ્વેજ અને ગુજરાતી લેંગ્વેજ ઉપર કમાન્ડ હોવું જોઈએ, બરાબર. તો જે પણ વિદ્યાર્થીને ગુજરાતી ના આવડતી હોય ને તો એ લોકો એલિજિબલ નથી અહીંયા, બરાબર. એટલે કમ્પલસરી છે કે તમારું કમાન્ડ બહુ જબરદસ્ત હોવું જોઈએ ઇંગ્લિશ અને ગુજરાતી લેંગ્વેજ ઉપર. ઓકે, એટલે ગુજરાતની બહારના સ્ટુડન્ટ્સ આ વેકેન્સી માટે એલિજિબલ નથી. ઓકે, નેક્સ્ટ, એજ ક્રાઇટેરિયા જોઈ શકો છો કે અનરિઝર્વડ કેટેગરી માટે 36 યર છે અને રિઝર્વડ કેટેગરી માટે 41 યર્સ છે. ઓકે, ઇવન EWS કેટેગરીવાળા પણ 41 યરના જેટલા પણ હશે એ બધા અહીંયા એલિજિબલ છે. ઓકે, નેક્સ્ટ,
અહીંયા રિલેક્સેશનની વાત કરવામાં આવે છે કે ફિમેલ કેન્ડિડેટ માટે 5 વર્ષ છે અને જે પર્સન વિથ ડિસેબિલિટીવાળા કેન્ડિડેટ છે એ લોકો માટે 10 વર્ષનું રિલેક્સેશન છે. સિમિલરલી ફોર એક્સ આર્મી પર્સનલવાળા જે હશે એ લોકોને પણ 10 વર્ષનું છૂટ આપવામાં આવી છે. બરાબર. નેક્સ્ટ, આમાં એવું લખેલું છે કે હાલમાં 2 વેકેન્સી એ લોકોએ બતાવ્યું છે. બરાબર, એડવર્ટાઇઝમેન્ટની અંદર. પણ એવું બની શકે છે કે ફ્યુચરમાં વધારે વેકેન્સી ક્રિએટ થશે તો એ લોકો 1 વર્ષ માટે જે પણ આ રિઝલ્ટ આવશે એમાં એ લોકો એક્સ્ટ્રા કેન્ડિડેટને પણ સિલેક્ટ કરી લેશે. બરાબર, પણ એ લોકો સ્ટેન્ડ બાયમાં રહેશે અને જેમ આવનારી જેમ કે નેક્સ્ટ યરમાં કે આ વર્ષમાં જો બીજી વેકેન્સી પડશે કે જગ્યા ખાલી થશે તો જે મેરિટમાં જે બીજા 2 પછી જે ત્રીજાથી આગળના જે કેન્ડિડેટ સ્ટેન્ડ બાય મોડમાં હશે એ લોકોને એ લોકો એપોઇન્ટ કરી લેશે ડાયરેક્ટલી. બરાબર, એટલે આ જે રિઝલ્ટ હમણાં એક્ઝામનું જે રિઝલ્ટ જાહેર થશે એ રિઝલ્ટ 1 વર્ષ માટે વેલિડ રહેશે. બરાબર, જો 1 વર્ષની અંદર કોઈ બીજી વેકેન્સી આવી જશે એન્વાયરમેન્ટની તો આ લોકો સીધા એપોઇન્ટ થઈ જશે, એમાં પછી કોઈ એક્ઝામ કન્ડક્ટ નહીં થાય. બરાબર. નેક્સ્ટ, તમે આગળ જોઈ શકો છો કે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ આજથી ચાલુ થઈ ગયું છે. અને 3/1થી તમે વેબસાઇટ ઉપર જઈને વિઝિટ કરી લેજો અને એનું લાસ્ટ ડેટ છે 23/1 સુધીમાં તમારે આ એપ્લિકેશન ફોર્મ સબમિટ કરી દેવાનું છે, બધું ભરીને. બરાબર, અહીંયા ખાસ વાત એવું લખેલું છે કે નોલેજ ઓફ ગુજરાતી ઇઝ ઇસેન્શિયલ. મીન્સ જો તમને ગુજરાતી ના આવડે તો તમે અહીંયા એપ્લાય કરી નહીં શકો. બરાબર. નેક્સ્ટ, ફીસ 500 છે યુઆર અનરિઝર્વ કેટેગરી એસસીબીસી અને ઈડબ્લ્યુએસ વાળા માટે અને 250 છે ફોર એસસી એસટી એન્ડ પીડબ્લ્યુડી. ઓકે, ઓનલાઈન પણ તમે ભરી શકો છો. અને નેક્સ્ટ, ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ આપેલા છે જે પણ મેં તમને કહી દીધું એ જ છે. અંદર ડિટેલમાં તમે જોઈ લેજો. ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે કોઈ પણ સ્ટેજમાં તમારું એવું ડોક્યુમેન્ટ એવું લાગશે કે ભાઈ આ ખોટું છે કે ફોલ્સ છે તો પછી તમારું જે કેન્ડિડેચર છે એ કેન્સલ થઈ જશે. બરાબર, એટલે તમારે બહુ જ શાંતિથી ડોક્યુમેન્ટ્સમાં જે પણ લખેલું છે એ નામ, એડ્રેસ કે જે પણ ડિટેલ હોય બધા જ એપ્લિકેશન ફોર્મની અંદર ડિટેલ ભરશો ને તો એ ડોક્યુમેન્ટમાં વ્યવસ્થિત વાંચીને ભરજો. બરાબર, જો મિસમેચ થશે તો તમારું કેન્ડિડેચર કેન્સલ થઈ જશે. બરાબર, એટલે બહુ સમજી વિચારીને ભરજો, વાંચીને. નેક્સ્ટ, એક્ઝામ ઓનલાઈન મોડમાં લેવાશે. એમસીક્યુ મોડ છે. 100 ક્વેશ્ચન્સ આવશે અને 100 માર્ક્સ. બરાબર, આની અંદર નેગેટિવ માર્કિંગ પણ છે. ઓકે. નેક્સ્ટ, હવે આપણે જોઈ લઈએ કે પેપર કેવી રીતના હશે, પેપર સ્ટાઇલ કેવું છે. તો આમાં ટોટલ 5 પેપર આવશે. બરાબર, સેક્શન 1 રહેશે તમારું જનરલ નોલેજ અને કરંટ અફેર્સ ને બધું આવશે અને એનો વેટેજ કેટલો છે તો 10% આવશે. બરાબર, એટલે 10 ક્વેશ્ચન જનરલ નોલેજથી આવશે. સેક્શન 2 ઇંગ્લિશ નોલેજ, તમારું ઇંગ્લિશમાં નોલેજ કેવું છે એ જાણવા માટે એ લોકો 10 પ્રશ્નો પૂછશે. બરાબર, પછી તમારું આવશે સેક્શન 3 જે આખું ટેકનિકલ પેપર રહેશે 60 માર્ક્સનું. બરાબર, તો હવે એની અંદર તમે સિલેબસ જોઈ શકો છો કે એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગ કેમિસ્ટ્રી છે, એલિમેન્ટ્સ ઓફ કેમિકલ એન્જિનિયરિંગ અને કેમિકલ એન્જિનિયરિંગ પ્રોસેસીસ, ફ્લુઇડ મિકેનિક્સ, એન્વાયરમેન્ટલ સાયન્સ, બેસિક અને એડવાન્સ, બેસિક્સ ઓફ સ્ટ્રક્ચરલ એન્જિનિયરિંગ, then comes your environmental microbiology, ecology and remote sensing, water pollution and control. આ બધા ટોપિક્સ છે. હા, ટોપિક્સ એટલે કે તમે જોવા જશો ને તો એક બુક જ આવી જશે આખું, જે તમે એન્વાયરમેન્ટમાં આખું બીમાં જે વાંચ્યું છે ને એ બધા સબ્જેક્ટ આની અંદર ઇન્ક્લુડ છે. બરાબર, એટલે સિલેબસ તો બહુ જ લેન્ધી છે અને દિવસો તમે જુઓ કે એક્ઝામ ક્યારે કન્ડક્ટ થાય છે. અત્યાર સુધી તો ટેન્ટેટિવ છે, પણ જ્યારે કન્ડક્ટ થશે ત્યાં સુધી તમારો ટાઈમ છે, એટલે વાંચવાનું બધું ચાલુ કરી દેજો. બરાબર, તો જો હમણાં સુધી જે લોકો મારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, એટલે મારા ચેનલ ઉપર તમને અમુક એન્વાયરમેન્ટ રિલેટેડ ટોપિક્સ મળી જશે. અને ઓલરેડી મેં લેક્ચર્સ બીજા એક્ઝામ્સ માટે મેં ચાલુ કરી દીધા છે, એટલે લેક્ચર્સ ઓલરેડી અપલોડેડ છે જ અને બીજા સબ્જેક્ટ્સના પણ ટાઈમલી હું અપલોડ કરતો રહીશ. બરાબર છે, જેમ કે તમારું સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ છે, દેન કમ્સ એર પોલ્યુશન, વોટર સપ્લાય એન્જિનિયરિંગ, વેસ્ટ વોટર એન્જિનિયરિંગ. ઓકે, સો આ બધા સબ્જેક્ટ્સના ટોપિક્સ પ્રમાણે મેં એક ટાઈમલી હું અહીંયા શું કહેવાય આપણે લેક્ચર્સ અપલોડ કરતો રહીશ. બરાબર, કારણ કે ઓલરેડી ગેટનું સિલેબસ કન્સિડર કરીને અને યુજીસીનું સિલેબસ કન્સિડર કરીને મેં લેક્ચર્સ બધા ફોર્મ કરીને આની ઉપર અપલોડ કરવાનું ચાલુ કરી દીધું છે. બરાબર, આગળ તમે જોઈ શકો છો કે ખાસ્સા બધા સબ્જેક્ટ્સ આવી જાય છે. એર પોલ્યુશન કંટ્રોલ છે, દેન બાયોલોજિકલ પ્રોસેસ ફોર ધ વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ, ઓક્યુપેશનલ હેલ્થ એન્ડ સેફટી. આ એટલું મોટું ટોપિક છે ને
કે તમને એવું લાગે કે ઓક્યુપેશનલ હેલ્થ એન્ડ સેફટી બસ આટલું જ છે, આટલું નહીં. આની અંદર ઘણા બધા ટોપિક્સ આવશે, ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ઇન્ડસ્ટ્રીઝ આવશે, બરાબર, કે કેમિકલ માટે તમારે કેવું સેફટીનું પાલન કરવું જોઈએ, બરાબર, મેન્યુફેક્ચરિંગ માટે શું કરશો તમે, આવી રીતના તમે જોશો ને તો એક આખી એક બુક જ છે 2 વોલ્યુમની, તમને ખબર જ હશે જે લોકો એન્વાયરમેન્ટ ફિલ્ડથી છે, બરાબર. નેક્સ્ટ, એડવાન્સ વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ ટેકનોલોજી, ઇન્ડસ્ટ્રીયલ વોટર પોલ્યુશન એન્ડ કંટ્રોલ, ક્લીનર પ્રોડક્શન એન્ડ વેસ્ટ યુટિલાઇઝેશન, એન્વાયરમેન્ટલ મોનિટરિંગ એન્ડ ડેટા મેનેજમેન્ટ. Then comes your EIA, environmental impact assessment. Then treatment process design and drawing. Then comes your environmental legislation and audit, groundwater contamination, hazardous waste management, development of environmental mitigations and measures, development of environmental managements and plans. એટલે તમે વાંચવા જશો ને તો તમારા 6 મહિના કરતાં ઉપર નીકળી જશે આ બધા જ ટોપિક વાંચવા જશો તો, બરાબર. અને એનું વેટેજ કેટલું છે? 60 માર્ક્સ આ બધામાંથી પૂછાશે. એટલે કોઈને કશું ખબર જ ના પડે કે શામાંથી એટલે કયા ટોપિકને વધારે વેટેજ મળશે, બરાબર. એટલે અત્યારથી ફોર્મ ભરીને તરત જ વાંચવાનું ચાલુ કરી દેજો, હા ને. અને કંઈક પણ માહિતી જોઈતી હોય ને તમને, કે રેફરન્સ બુક જોઈતું હોય, તો આમાં કમેન્ટની અંદર તમે મેન્શન કરી દેજો કે મારે આની ઉપર માહિતી જોઈએ છે, એટલે હું તમને પછી ત્યાં આગળ આન્સર આપી દઈશ, બરાબર છે. નેક્સ્ટ, તમારો સેક્શન 4th જે છે એ કોમ્પ્યુટર નોલેજ છે. કોમ્પ્યુટરના 10 ક્વેશ્ચન પૂછાશે, અને લાસ્ટ છે તમારું ગુજરાતી લેંગ્વેજ અને ગ્રામર, એમાંથી પણ 10 ક્વેશ્ચન પૂછાશે, બરાબર. એટલે તમારું ટેકનિકલ પેપર 60 માર્ક્સ અને નોન ટેકનિકલ પેપર 40 માર્ક્સ, એટલે ટોટલ 100 માર્ક્સના પેપર થશે. અને 100 માર્ક્સથી જોઈએ ક્વોલિફાઈંગ માટે કેટલું રહેશે. કટ ઓફ તો હાઈ જ જવાનું છે, મોર દેન 60-70 જશે, કારણ કે 2 જ વેકેન્સી છે અને નંબર ઓફ કેન્ડિડેટ્સ બહુ બધા હશે, બરાબર. એટલે ફાઇટ કોમ્પિટિશન બહુ જબરદસ્ત રહેશે. નેક્સ્ટ, અહીંયા પેપરની વાત કરે છે કે કેટલા ક્વેશ્ચન્સ પૂછાશે અને કેટલા માર્ક્સનું રહેશે, અને નેગેટિવ માર્કિંગ કેટલું છે, એક આન્સર રોંગ થાય તમારું એટલે 1/4 ડિડક્ટ થઈ જશે, બરાબર. નેક્સ્ટ, નોર્મલાઇઝેશનનું આ લોકો ઇમ્પ્લિમેન્ટ કરશે. રો માર્ક્સ તમારું જે આવશે એ, અને પછી એને નોર્મલાઇઝ કરશે ડિફરન્ટ બેચ પ્રમાણે. પછી જે નોર્મલાઇઝ થઈને માર્ક્સ આવશે એ પ્રમાણે મેરિટ બનશે, બરાબર છે. નેક્સ્ટ, અહીંયા તમે જોઈ શકો છો કે રિઝલ્ટ ઓફ એક્ઝામનું વાત કરે છે. અધર કન્ડિશન્સ તમે વાંચી લેજો હે ને ડિટેલમાં, પછી તમને ખબર પડી જશે કે અંદર શું કહેવા માંગે છે. હું બધું નહીં વાંચું છું, કારણ કે પછી જો વાંચવા જઈશ ને તો બહુ લાંબુ વિડીયો થઈ જશે અનનેસેસરીલી, હને. અને હવે આ ડિસ્કસ કરી લઈએ આપણે કે સ્ટેજ ઓફ રિક્રુટમેન્ટ પ્રોસેસ. તો રિક્રુટમેન્ટ પ્રોસેસનું સ્ટેજીસ કયા રહેશે, કેવી રીતના આ લોકો રિક્રુટ કરશે. તો તમે ઓનલાઈન એપ્લાય કરશો ફર્સ્ટ સ્ટેજ. સેકન્ડ સ્ટેજમાં તમારું ઓનલાઈન એક્ઝામ થશે. તમારું એક્ઝામિનેશન સેન્ટર ગુજરાતની અંદર જ રહેશે, બરાબર. નેક્સ્ટ, તમારું ઓનલાઈન એક્ઝામ થઈ જશે એટલે આન્સર કી આવશે ને તમને ચાન્સ મળશે કે તમે ઓબ્જેક્શન રેઝ કરો, બરાબર, ફીસ ભરીને. ઓબ્જેક્શન રેઝ કર્યા પછી ફાઇનલ આન્સર કી આવશે અને પછી રિઝલ્ટ આવી જશે. એટલે ડાયરેક્ટ મેરિટ લિસ્ટ, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બનાવશે, ને એ પ્રમાણે પછી તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવશે, અને મેડિકલ એક્ઝામિનેશન પછી તમારું સિલેક્શન કન્ફર્મ છે, બરાબર. પછી 2 વર્ષનું તમે 2 વર્ષ માટે એપોઇન્ટ થઈ જશો એઝ અ વિદ્યુત સહાયક, બરાબર. કોઈ પણ ક્વેરી હોય તો તમે આની ઉપર મેલ કરી શકો છો એ લોકોને. નેક્સ્ટ, આ તો તમે બધા ડોક્યુમેન્ટ છે, કારણ કે એક્ઝામ પછી જો તમે સિલેક્ટ થશો, હને, તો તમને આ બધી ડોક્યુમેન્ટ્સ પ્રિપેર કરી ડોક્યુમેન્ટેશન વર્ક માટે, અને બધાને 2 સેટ કોપી બનાવી પછી ત્યાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું છે, બરાબર. અહીંયા જોઈ લેજો, ખાસ કરીને લખ્યું છે કે ડોમિસાઇલ, પોઈન્ટ નંબર 11 છે ને, પોઈન્ટ નંબર 11માં તમે જોજો કે ડોમિસાઇલ સર્ટિફિકેટ ઇન કેસ ઓફ કેન્ડિડેટ બિલોંગ્સ ટુ ગુજરાત સ્ટેટ. ડોમિસાઇલ સર્ટિફિકેટ ફરજિયાત છે, બરાબર. જો ના હોય ને તો પછી તમારું કેન્ડિડેચર કેન્સલ. જો તમે મેરિટમાં ફર્સ્ટ નંબર ઉપર હો ને તો પણ તમારું કેન્સલ થઈ જશે, હને. એટલે ડોમિસાઇલ સર્ટિફિકેટ ઇઝ મસ્ટ. નેક્સ્ટ, ડિફરન્ટ ડોક્યુમેન્ટ છે, તમે જોઈ લેજો અંદર, અને વધારે ડિટેલમાં હું જતો નહીં. બસ, તો પછી આટલું જ છે, હા ને. અને વધારે માહિતી માટે કે કંઈક ક્વેરી હોય તો તમે મેલ કરજો, મેલ આઈડી અંદર જ છે. અને કંઈક સબ્જેક્ટ રિલેટેડ કોઈ ક્વેરી હોય તો તમે કમેન્ટમાં કમેન્ટ કરજો, એટલે હું તમને પછી ગાઈડ કરી દઈશ, બરાબર છે. એટલે જે પણ અત્યાર સુધી તમને સારું લાગ્યું હોય તો પછી પ્લીઝ એને ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, અને કીપ વોચિંગ એકદંત એન્વાયરમેન્ટ એજ્યુકેશન્સ. થેન્ક યુ ફ્રેન્ડ્સ.